હલો ફ્રેન્ડ્સ, ગુજરાત ટેકનોલોજીકલ યુનિવર્સિટીની અંદર છઠ્ઠા સેમેસ્ટરમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓએ એક્ઝામિનેશન ફોર્મ એની ફીસ ભરવાની છે અને ડિપ્લોમાના તમામ વિદ્યાર્થીઓ માટે ખૂબ જ અગત્યની 5 બાબતો જેના વિશે આજના સેશનમાં આપણે ચર્ચા કરવાના છીએ. પહેલાં જોઈશું એક્ઝામિનેશન ફી કેવી રીતે ભરવી, એના સ્ટેપ્સ કયા કયા છે, પેમેન્ટ ફેલ થાય અથવા ડબલ પેમેન્ટ થઈ જાય તો શું કરવું જોઈએ, અને ફીસ પેમેન્ટ બરોબર થયેલી છે કે નહીં એ ચેક કેવી રીતે કરવું, જો પેમેન્ટનું શેડ્યુલ મિસ થઈ ગયું તો શું કરવાનું, અને દરેક વિદ્યાર્થી માટે ખૂબ જ અગત્યની 5 બાબતો એના વિશે આજના સેશનમાં આપણે ચર્ચા કરીશું. તો જીટીયુની વેબસાઇટ પર આ રીતે 19મી તારીખનો સર્ક્યુલર આવેલો છે, જેની અંદર છઠ્ઠા સેમેસ્ટર અને 8મા સેમેસ્ટરની અંદર અભ્યાસ કરતા ડિપ્લોમાના વિદ્યાર્થીઓએ એક્ઝામિનેશન ફીસ ભરવાની છે એવું અહીંયા આપેલું છે. અને ઇન્સ્ટિટ્યૂટ વિલ બી એબલ ટુ રિજેક્ટ ધ એક્ઝામ ફોર્મ. મિત્રો, આ એક નવી લાઇન છે, આની પહેલાં ક્યારેય આવું નથી આવેલું. અત્યાર સુધી શું હતું કે આપણે એક્ઝામ ફોર્મ ભરી દઈએ, દેટ મીન્સ તમે એક્ઝામ આપી શકશો, પણ અહીંયા એક લાઇન એડ કરેલી છે કે જો તમે અત્યારે એક્ઝામ ફી ભરી દીધી, એક્ઝામ ફોર્મ ભરી દીધું, એનો મતલબ એવો નથી કે તમે એક્ઝામ આપી જ શકશો. હજી પણ ઇન્સ્ટિટ્યૂટ જે છે એ તમારું ફોર્મ રિજેક્ટ કરી શકે છે. એટલે કે કોઈપણ કારણથી જો તમે સબમિશન ના કરાવ્યું હોય તો પણ તમે એક્ઝામ નહીં આપી શકો. જે ફીસ ભરેલી હોય એ રિફંડ થઈ જશે. આ જૂના સર્ક્યુલરમાં ક્યાંય આ ટાઈપનું હતું નહીં. આ નવી બાબત છે જે હવેના સર્ક્યુલરની અંદર એડ કરવામાં આવી છે. એક્ઝામનું શેડ્યુલ અહીંયા એક્ઝામ ફોર્મ ભરવાનું શેડ્યુલ આપેલું છે 31/3/2022. એની પહેલાં આપણે બધાએ એક્ઝામિનેશન ફોર્મ અને એની ફીસ ભરવાની છે. હવે એક્ઝામ ફી ભરવા માટેના સ્ટેપ્સ જોઈએ તો એના માટે જીટીયુનું પોર્ટલ જે છે સ્ટુડન્ટ પોર્ટલ, એમાં લોગિન થવાનું, એનરોલમેન્ટ નંબર, પાસવર્ડ અને કેપ્ચા કોડ નાખશો, સાઇન ઇન પર ક્લિક કરશો એટલે આવી રીતે તમારું જે પોર્ટલ છે એ ખુલશે. અને આ પોર્ટલની અંદર અહીંયા નીચે એક્ઝામ ફોર્મ નામનો ઓપ્શન છે. આ એક્ઝામ ફોર્મ પર ક્લિક કરશો એટલે આવી રીતે એક પેજ તમારી સામે દેખાશે. કદાચ અહીંયા જે ડિટેલ આપેલી છે એમાં ફેરફાર થયેલો હોઈ શકે છે. આ જૂનું ફોર્મ છે, કદાચ તમે નવું ફોર્મ જોશો તો એની અંદર અહીંયા એક વસ્તુ એડ થઈ હશે, કોન્વોકેશન ફીસ. કારણ કે હવે નવા નિયમ પ્રમાણે જીટીયુના જે એક્ઝામ ફોર્મ ભરાશે એની અંદર છેલ્લા વર્ષની અંદર કોન્વોકેશન ફીસ પણ એડ કરવામાં આવશે. એટલે કે છઠ્ઠા સેમેસ્ટરના એક્ઝામ ફોર્મ ભરો તો એની અંદર અત્યાર સુધી જે ફી ભરતા હતા એમાં એક વસ્તુ એડ થશે, કોન્વોકેશન ફી. એટલે કે આપણું ડિપ્લોમા અભ્યાસક્રમ પૂર્ણ થશે ત્યારે તમારા ઘરે જે સર્ટિફિકેટ મોકલવામાં આવે છે એની ફીસ, અને આ ફીસ જો એડ થયેલી હોય તો અહીંયા ભરવાની રહેશે. જો એડ ન થયેલી હોય તો અહીંયા જે ફીસ દર્શાવે એ ફીસ તમારે ભરી દેવાની રહેશે. અહીંયા પેમેન્ટ લાસ્ટ ડેટ આપેલી હશે, પેમેન્ટ ડિટેલ આપેલી હશે, એક્ઝામ ફોર્મ, થિયરી હોલ ટિકિટ, એટલે કે એક્ઝામ શરૂ થવાની હશે એના થોડા દિવસ પહેલાં અહીંથી આપણે થિયરી હોલ ટિકિટ ડાઉનલોડ કરવાની રહેશે. ત્યાર પછી આપણે જોઈએ પેમેન્ટ ફેલ થાય તો શું કરવું. ઓબ્વિયસલી પેમેન્ટ ફેલ થાય તો થોડા સમય પછી ફરી પાછી ટ્રાય કરવાની. 2 વખત જો પૈસા કપાઈ જાય તો 30 દિવસ સુધી તમારે વેઇટ કરવાનું છે. 30 દિવસની અંદર જો તમારું રિફંડ ફરી પાછું ન થઈ જાય તો આપણી જે બધી ડિટેલ્સ છે, એટલે કે એનરોલમેન્ટ નંબર, ટ્રાન્ઝેક્શન નંબર અને ડેટ, આ ડિટેલ જીટીયુના જે ઈમેલ એડ્રેસ આપેલું છે epay_query@gtu.edu.in એના ઉપર તમારી ડિટેલ્સ મેલ કરવાની છે. અને જો પેમેન્ટ શેડ્યુલ મિસ થઈ જાય, એટલે કે તમે જો આ વિડીયો 31 તારીખ પછી જોઈ રહ્યા હો તો પણ ચિંતા કરવાની જરૂર નથી. નોર્મલી પેનલ્ટી ફેઝ શરૂ થતો હોય છે. પેનલ્ટી ફેઝ એટલે કોઈ પણ સર્ટેન એમાઉન્ટની પેનલ્ટી લઈ અને જીટીયુ જે છે એ જૂના મિસ થયેલા વિદ્યાર્થીઓ હોય એ લોકોને ફીસ પેમેન્ટ કરવા માટેનો ઓપ્શન આપે છે. તો એના માટે જીટીયુની વેબસાઇટ રેગ્યુલરલી જોતા રહો, એની અંદર એ સર્ક્યુલર આવી શકે છે. કદાચ વેબસાઇટ ન જોઈ શકો તો પણ આપણું જે સ્ટુડન્ટ પોર્ટલ છે આની અંદર લોગિન થઈ જવાનું. એમાં અહીંયા ફીસ પેમેન્ટનો ઓપ્શન આવતો હશે. જો ફીસ પેમેન્ટનો ઓપ્શન આવતો હોય તો ત્યાંથી ફીસ જે છે એ પે કરી દેવાની. વિદ્યાર્થી મિત્રો, હવે આપણે જોઈએ 5 ખૂબ જ અગત્યની બાબતો જે ડિપ્લોમાના તમામ વિદ્યાર્થીઓને લાગુ પડે છે. એમાં પહેલું છે કે આ આખા સેમેસ્ટરની અંદર જીટીયુનું એક્ઝામ ફોર્મ ભરવા માટેની ડેટ ક્યારેય મિસ કરવાની નહીં. બીજું છે મિડ સેમ એક્ઝામ મિસ નહીં કરવાની, અથવા મિડ સેમમાં જો ફેલ થયા હો તો તમારે જે તે કન્સર્ન ટીચરને કોન્ટેક્ટ કરી લેવાનો. ત્રીજું છે ટર્મવર્ક સબમિશન. તમારું ટર્મવર્ક જો સબમિશન બાકી હોય તો સબ્જેક્ટ ટીચરનો કોન્ટેક્ટ કરી લેવાનો. ફાઇનલ યરના વિદ્યાર્થીઓ માટે સૌથી અગત્યનું છે વાઇવા. ઘણી વખત વિદ્યાર્થીઓ વાઇવામાં એબસન્ટ રહેતા હોય છે. જો તમે એબસન્ટ રહેશો તો કોઈ પણ સાહેબ કશું જ નહીં કરી શકે, સીધા 6 મહિના વધી જશે અને ક્યારેક 1 વર્ષ પણ વધી જવાની સંભાવના રહે છે. તો આ ન વધી જાય એના માટે છઠ્ઠા સેમના વિદ્યાર્થીઓએ ખાસ ધ્યાન રાખવાનું. વાઇવાની અંદર પ્રેઝન્ટ રહેવાનું. કદાચ એવું લાગે કે આપણને કશું જ નથી આવડતું તો ચિંતા નહીં કરવાની. સાહેબો જે આવતા હોય છે એક્ઝામ લેવા માટે
એ બહારથી આવતા હોય છે, પણ એ એટલા હ્યુમન એપ્રોચવાળા હોય છે કે તમને ન આવડે તો થોડો ટાઈમ આપે, તમે પ્રિપેરેશન કરી દો, ત્યાર પછી ફરી પાછું તમારી એક્ઝામ એ લઈ શકે છે. અને એન્ડ સેમેસ્ટર એક્ઝામ એટલે કે આપણી જે 70 માર્કની જે 2 કલાકની એક્ઝામ છે, આ 5 જે લિસ્ટ આપેલું છે એ 5માંથી એક પણ બાબત જો આપણે મિસ કરી ગયા તો 6 મહિના વધી જવાની સંભાવના છે. તો આ ન થાય એટલા માટે છઠ્ઠા સેમેસ્ટરના દરેક વિદ્યાર્થીઓને ખાસ વિનંતી કે આ 5 બાબતો જે છે એમાં તમે બધું જ ક્લિયર કરી દેજો. દોસ્તો, કોઈ પણ પ્રકારની ક્વેરી હોય તો કમેન્ટ બોક્સની અંદર લખી શકો છો. શક્ય હશે એટલો જલ્દીથી તમારા ક્વેશ્ચનનો આન્સર આપવામાં આવશે. આપણે એક ટેલિગ્રામ ચેનલ બનાવેલી છે જેની ડિટેલ્સ ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર આપેલી છે, તો એના થ્રુ તમે ચેનલ સાથે જોઈન થઈ શકો છો. આ ચેનલની અંદર એડમિશન, એજ્યુકેશન અને પ્લેસમેન્ટને લગતી ઇન્ફોર્મેશન શેર કરવામાં આવે છે. તમે બધા જ વિદ્યાર્થી મિત્રો ભારત દેશના સારા નાગરિક બનો, તમારું ભવિષ્ય ખૂબ જ સારું બને એવી તમામ વિદ્યાર્થી મિત્રોને ખૂબ ખૂબ શુભેચ્છાઓ.